જય શ્રી રામ મિત્રો, હું ઘનશ્યામ કનૈયા અમિતભાઈ પરમાર સાથે શ્રી મનોકામના સિદ્ધ હનુમાનજી મંદિર મહુવા આજ રોજ તારીખ 11 ઓગસ્ટ 2025ના રોજ બટુક ભોજન રાખેલ છે. બટુક ભોજનમાં બટેટા પૌવા મનીષભાઈ ચુડાસમા તથા પરેશભાઈ ચુડાસમા તરફથી બટુક ભોજન રાખેલ છે. અમારી આ ચેનલને તમે શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો, જેથી કરીને અમે આવા ને આવા બટુક ભોજન કરાવી શકીએ. જય શ્રી રામ. જય શ્રી રામ. શ્રી મનોકામના સિદ્ધ હનુમાનજી મંદિર મહુવા આજ રોજ તારીખ 11 ઓગસ્ટ 2025ના રોજ બટુક ભોજન રાખેલ છે. બટુક ભોજનના દાતા મનીષભાઈ ચંદુભાઈ ચુડાસમા તથા પરેશભાઈ ચંદુભાઈ ચુડાસમા તરફથી બટુક ભોજન રાખેલ છે. રંજનબેન ચંદુભાઈ ચુડાસમાની પુણ્યતિથિ નિમિત્તે બટુક ભોજન રાખેલ છે. રંજનબેનની 20મી પુણ્યતિથિ નિમિત્તે બટુક ભોજન છે. જય સિયારામ. જય શ્રી રામ. શ્રી મનોકામના સિદ્ધ હનુમાનજી મંદિર મહુવા આજ રોજ તારીખ જય શ્રી રામ. શ્રી મનોકામના સિદ્ધ હનુમાનજી મંદિર મહુવા આજ રોજ તારીખ 11 ઓગસ્ટ 2025ના રોજ બટુક ભોજન રાખેલ છે. બટુક ભોજન સ્વર્ગીય રંજનબેન ચંદુભાઈ ચુડાસમા નિમિત્તે રાખેલ છે. રંજનબેનની 20મી પુણ્યતિથિ નિમિત્તે બટુક ભોજન કરાવે છે મનીષભાઈ ચુડાસમા તથા પરેશભાઈ ચુડાસમા. જય સિયારામ. જય શ્રી રામ. શ્રી મનોકામના સિદ્ધ હનુમાનજી મંદિર મહુવા આજ રોજ 11 ઓગસ્ટ 2025ના રોજ બટુક ભોજન રાખેલ છે. સ્વર્ગીય રંજનબેન ચંદ્રકાંતભાઈ ચુડાસમાના 20મી પુણ્યતિથિ નિમિત્તે બટુક ભોજન રાખવામાં આવેલ છે. જય શ્રી રામ. હાલો બાપા, હાલો. સ્વર્ગીય રંજનબેન ચંદુભાઈ ચુડાસમા પરિવાર તરફથી બટુક ભોજન રાખવામાં આવેલ છે. રંજનબેનની 20મી પુણ્યતિથિ નિમિત્તે બટુક ભોજન રાખવામાં આવેલ છે. જય સિયારામ. હાલો બેટા, હાલો. હાલો બાપા, હાલો. હાલો બેટા. હાલો બેટા, હાલો. બેટા લાઈનમાં બેટા. મારી લાઈનમાં મારી ઓલી કોર બે જાવ માં
બેન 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 એ બેટા કાગળ છે અહીંયા આવો, અહીંયા આવી આવો બેટા, કાગળ છે અહીંયા મારી પાસે આવી આવો.